રેગિંગ રેગિંગ માં શું શું આવે ફર્સ્ટ ઓફ ઓલ લેટ મી ડિફાઈન રેગિંગ આપણે માની લેવું કે આ ઘટના બની તો એનએસયુઆઈ કે એબીવીપી ના કાર્યકર્તાઓને કે વિદ્યાર્થી પાંખને ખબર નહીં કે કઈ કોલેજમાં કેવો માહોલ છે પહેલો સવાલ અને આ ઘટના બની એના આપણે એવું માનું કે નજરઅંદાજ કરી રહ્યા છે એબીવીપી ને એનએસયુઆઈ શું કહેશો સી સૌથી પહેલા અહીંયા જે આ લોકો ડિબેટ અત્યારે કરી રહ્યા છે ને પોતાના માછલા ધોઈ રહ્યા છે ચોક્કસ બિલકુલ આમાં કોઈ પહેલા તો શું થશે હા યસ યસ ભગવાન જાણે એનું થતો છે ધેર જસ્ટ ઇન્ટરેસ્ટેડ ઇન ધર પોલિટિકલ એજન્ડા સી કમિંગ બેક ટુ ધ મેઈન લેટ મી બી વેરી ક્લિયર અબાઉટ એબીવીપી ઇઝ સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝેશન નોટ અ પોલિટિકલ સ્વાર્થ ઓ સાંભળે ઓય સાંભળે ને તમને ત્યારે તું કઈ બોલી નહીં ને તમે તમારા બધા એજન્ડા કાઢતા હતા સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝ તમે બોલી દેવા દો પણ તમે બોલો તમારી બી છૂટ છે ને બોલવાની અલ્ટિમેટલી આપણે આજે ફોકસ શું કરવા માંગીએ છીએ ફોકસ એ નથી કરવા માંગતા કે એબીવીપી શું કર્યું એનએસયુઆઈ શું કર્યું વી આર કોલિંગ ધેમ ટુ ગેટ ધેર વ્યૂઝ બટ નોટ કે તું ખરાબ ને તું હું ખરાબ ને તું સારો અરે હું સારો તો રાઈટ તો પોઈન્ટ અત્યારે અહીંયા એ છે કે આપણે એવું શું કરીએ જેને કે અત્યારે જ એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ એન્ટી રેગિંગ ના જે અન્ડરટેકિંગ છે આ ભાઈ કે છે લેવાતા જ નથી ના ભાઈ કે છે લેવાતા છે નહીં તો તમે લોકો એવું કઈ ડિસ્કસ કરાય કે ભાઈ સૌથી પહેલા તો આ દીકરા આ ભાઈ ને કઈ રીતે આપણે ન્યાય અપાઈ શકીએ આંદોલન કરવાથી ન્યાય નથી અપાતા ધીસ ઇઝ નાવ નાવ ધીસ ઇઝ કેવા જ્યુડિશિયલ મંત્રી કીધું એટલે કમિશનર સાહેબ એ રોજન મેડમ હું તમારી વાત જો વચ્ચે થી તમે મને કહેવા દો તો કહું નહીં કહેવા દો નહીં ના પાડી ને આંદોલન કર્યું છે એબીવીપી એ 27 જુલાઈ 2016 ના રોજ કેરલામાં રેગિંગ માટે કર્યું છે અટકવા માટે રેગિંગ થયું છે વિદ્યાર્થી એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છો મતલબ કે ઘટનાઓ બની છે સવાલ નથી ઘટનાઓ કેમ બની છે બનવી જ ના જોઈએ જે પણ બની છે જે પણ વિદ્યાર્થી હોય જો રેગિંગ કરે તો એના એટલે વિદ્યાર્થી પાંખ ની નજર હેઠળ નથી બની ઉદાહરણ લો કચ્છ યુનિવર્સિટી નું અમદાવાદ ના ઉદાહરણ લો પ્રોફેસરો સેફ નથી વિદ્યાર્થીઓની વાત જ કે ધર્મેશભાઈ તમે રેગિંગ રેગિંગ ના મુદ્દાથી દૂર હટી રહ્યા છો ધર્મેશભાઈ તમે રેગિંગ ના મુદ્દાથી દૂર હટી રહ્યા છો આપ આક્ષેપ કરો એબીવીપી પર આપ આક્ષેપ કરો એબીવીપી ના કાર્યકર્તાઓ પણ રેગિંગ નો ભાગ બને છે આપે કીધું જાતિ વિષયક શબ્દ જુઓ પહેલી વસ્તુ કે હું દલિત શબ્દ પ્રયોગ સાથે સંમત નથી અનુસૂચિત જાતિ એવો શબ્દ તમે વાપરી શકો છો દલિત શબ્દ નો ઉપયોગ ના કરો તમે તમારી મેન્ટાલિટી છતી ના કરો સ્ટુડિયો ની અંદર કીધું હજી હાઈકોર્ટે કીધું એક મિનિટ અને બધા પેપર્સ માં આજ આવી રહ્યું છે અને કે એને બીકોઝ ઓફ ધેટ કાસ્ટ ડિવિઝન લેટ અસ એક્સેપ્ટ ધેટ ફેસ કરીએ કારણ કે તમારે મારા જેવા જ આ કાસ્ટ ડિવિઝન કર્યું છે સમાજ અત્યારે અહીંયા આવ્યા તો પહેલા એકબીજા તું ક્યાંથી નું ક્યાંથી એ જ ચાલુ કર્યું ભાઈ મને તો ખબર ના પડી અરે ભાઈ આપણે ઇન્ડિયાના છીએ ત્યાંથી કેમ કોઈ વાત નથી કરતું બરોબર એ અલગ એટલે એ મારો ઝઘડો છે પણ અત્યારે ઝઘડા પર આપણે ના આવીએ એટલે પહેલા કાસ્ટિઝમ ચાલુ થયું હવે એ ભાઈને જે હતા એને પેલા શું કહેવાય કેટલી પર કાસ્ટ એના કઈ કાસ્ટ માટે રિમાર્ક માર્ક કરીને એમ ખાસ જેટલું મેં વાંચ્યું છે એમ ખાસ કહેવામાં આવ્યું કારણ કે જે બી કાસ્ટ ના એ લોકો થોડો સેઠે બેઠા એટલે કઈ દેખાડ્યું છે સ્ટેટસ બેટસ એટલે આ લોકોને પેલા ચાર જે સો કોલ્ડ હાયર કાસ્ટ પોતાના જાતને ગણે છે એને છત્રી હશે કે ભાઈ આ અમારા કરતા નીચેની કાસ્ટ છે એટલે યુ નો પેલી જે ઓલ્ડ માઇન્ડસેટ પેલી જે જૂની મેન્ટાલિટી એટલે વોટ આઈ વોન્ટ ટુ કન્વે હિયર ઇઝ ધેટ કે અનફોર્ચ્યુનેટલી આજની તારીખમાં મારે આ કેવું છે કે આજની તારીખમાં આપણી આજે યુથ છે ને યુથ એક ડોક્ટર સાહેબ છે એક બીજા ડોક્ટર સાહેબ છે એક મેડિકલ ડોક્ટર છે એક પીએચડી ડોક્ટર છે અનફોર્ચ્યુનેટલી એ લોકો હજી કાસ્ટમાં રમી રહ્યા છે એ લોકો આપણા દેશમાં અમે જો એબીવીપી કાસ્ટ